વાલ, વટાણા, ચોળી, પાપડી, ગવાર આવા જે પણ તમે શાકભાજી ખાવા માગતા હોય એ બધા જ વાયુવર્ધક છે. તો બને ત્યાં સુધી તેમાં અજમો અને જીરુંનો વઘાર કરો કે જેથી તમને ગેસ કે એસિડિટીની તકલીફ ના રહે. અને બને ત્યાં સુધી વાયુવર્ધક શાકભાજી સવારના સમયમાં જ લેવા જોઈએ. બપોર પછી લેવાનું ટાળવું જોઈએ. એક સૂત્ર તો તમને યાદ જ છે ને, મૂળો, મોગરી અને દહીં બપોર પછી નહીં. તો આ રીતે જો સામાન્ય નિયમ જાણશો તો તમે ખૂબ જ સારી રીતે કુકિંગ બી કરી શકશો અને સાથે એનો લાભ પણ લઈ શકશો. હવે રહી આયુર્વેદિક અનુસાર કુકિંગ માટેની રીત. તો આયુર્વેદિક અનુસાર જે તમે શાકભાજીના વઘારમાં તેલ વાપરો છો એ બને ત્યાં સુધી તલનું તેલ લેવું હિતાવહ છે. પરંતુ અત્યારે તો સૂરજમુખીનું તેલ, તલનું તેલ, રાઈનું તેલ, રાઈસ બ્રાન્ડ ઓઇલ, ઘણા બધા ઓઇલ, સરસિયાનું તેલ એવા ઘણા બધા ઓઇલ માર્કેટમાં જોવા મળે છે. પરંતુ પ્રદેશ અનુસાર ત્યાં અલગ અલગ વનસ્પતિનો પાક થાય છે. જેમ કે ઉત્તરમાં સરસ્યું છે તો દક્ષિણમાં નાળિયેર છે. અને એ જ રીતે આપણા ગુજરાતમાં તલનો પાક વધારે થાય છે અને સિંગનો પાક વધારે થાય છે. તો જે પ્રદેશમાં જેનો પાક વધારે થતો હોય એનું તેલ જ તમારા માટે સારું છે. તો બીજા અલગ અલગ બ્રાન્ડના ઓઇલ ઉપયોગ કરવા એના કરતાં તો આ તમારા ત્યાં જે બનતું હોય, અને એ એટલા માટે બનતું હોય છે કે ત્યાંના વિસ્તારની આબોહવાને અનુકૂળ હોય છે. તો એ જ ઓઇલનો યુઝ કરવો સારો છે. અને આયુર્વેદિક અનુસાર તો તલનું તેલ અને ગાયનું ઘી કુકિંગ માટે અને જમવા માટે બંને માટે બેસ્ટ જ કયા છે. જો તમે આનો રેગ્યુલર ઉપયોગ કરો તો આના ઘણા બધા ફાયદા મેળવી શકો છો. તે જ રીતે હવે કયા વાસણમાં રાંધવું જોઈએ. જનરલી આપણે નોનસ્ટિક પેન, અલગ અલગ, હવે તો માટીના વાસણોમાં પણ આપણે રસોઈ કરતા થયા છે. પરંતુ પહેલાંના સમયમાં તાંબા અને પિત્તળના વાસણો વપરાતા હતા. અને જો કંઈ તળવાની વસ્તુ હોય તો લોખંડની કઢાઈમાં તળતા હતા. પણ હા, ખાસ યાદ રાખવાનું, પિત્તળના વાસણો વાપરો કે તાંબાના વાસણો વાપરો, એમાં કલાઈ કરેલી હોવી જરૂરી છે. જો પિત્તળના વાસણો કલાઈ કરેલા હોય અને એમાં જો રસોઈ કરવામાં આવે તેનો ફાયદો એ છે કે ટેમ્પરેચર લાંબો ટાઈમ સુધી મેન્ટેન રહે છે. એટલે કે તમે એમાં રાંધેલી વસ્તુ લાંબો ટાઈમ સુધી ગરમ રહે છે. બીજું કે તમારી અગ્નિ પણ ઓછી વપરાય છે. અને ત્રીજી વસ્તુ કે એનું જે કોપર તત્વ છે એ તમારા શરીરમાં લોહીને વધારવામાં પણ કારણભૂત બને છે. અને એ જ રીતે જો તમે તળવામાં કે એવા કોઈમાં વઘારીઓ તરીકે પણ જો લોખંડના વાસણનો ઉપયોગ કરશો તો એનાથી આયર્ન કે જે લોહી બનવા માટે જરૂરી છે એ પણ તમારા શરીરને પહોંચશે અને એ હીટને લાંબો સમય સુધી મેન્ટેન રાખી શકે છે. તો પછી અત્યારના સમય પ્રમાણે જોઈએ તો તમે લોખંડના, સ્ટીલના કે પિત્તળના વાસણમાં રસોઈ કરી શકો છો. બને ત્યાં સુધી એલ્યુમિનિયમના વાસણો અને નોનસ્ટિક વાસણોનો બને તેટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ.